વિદ્યાર્થી મિત્રો, નરનારાયણ ઇન્સ્ટિટ્યૂટ ધ ભટ્ટ ઈ ક્લાસીસમાંથી હું હિતેશ ભટ્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે પાર્ટ 2 માં ધાતુઓના +2 ચાર્જ વિશે નોલેજ પામવા માટે રેડી થઈ જઈએ. સો લેટ્સ રેડી ફોર લર્નિંગ સાયન્સ. યસ, ચાલો આપણે +2 ની જે ધાતુઓ છે તે તમને અહીંયા દેખાતી જ હશે. તો આપણે +2 ની ધાતુઓ ફટાફટ શીખી લઈએ અને તમે લોકો તમારી નોટમાં પણ ભેગી ઉતારતા જજો. સૌથી પહેલા બેરિલિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, બેરિયમ, આયર્ન, ક્યુપ્રિક, પ્લમ્બસ અને ઝિંક. ઓકે, તો ચાલો હવે અહીંયા જોતા જજો. Be જોજો. Be બેરિલિયમ, Mg મેગ્નેશિયમ, Ca કેલ્શિયમ, Ba બેરિલિયમ, Fe આયર્ન, Zn ઝિંક, Cu ક્યુપ્રિક, Pb પ્લમ્બસ, Be Mg Ca Ba Fe Zn Cu Pb. આ બધી જે છે તેને સંજ્ઞા કહેવાય, બાજુમાં છે તેને નામ કહેવાય. તો ચાલો તમે જોઈ લો, આમાંથી ખાલી જે વિસંગતતા છે તે તમને સમજાવી દો અને ફટાફટ આપણે +3 ની ધાતુ ઉપર ચાલીએ. તો જોઈ લો, બેરિયમ, બેરિલિયમ, બેરિયમ, બેરિયમ, બેરિલિયમ, બેમાં ઘણો તફાવત છે. બેરિલિયમ એમાં Be ને બેરિયમ જેમાં Ba આવે છે, સાથે ક્યુપ્રિક Cu આપણે +1 માં પણ જોઈ ગયા છે જેમાં Q+ હતું Cu ને આમાં છે Cu ક્યુપ્રિક અને ત્યારબાદ Pb પ્લમ્બસ. હજી આવશે તેમાં એકમાં પ્લમ્બિક આવશે પણ +2 માં પ્લમ્બસ આવશે. તો બસ આટલી જ વિસંગતતાઓ હતી, તમે લોકો એ શીખી ગયા છો. તો ચાલો હવે આપણે +3 ની ધાતુઓ માટે રેડી થઈ જઈએ. યસ, જોઈ અને ભેગી લખી પણ લેજો. તો ચાલો +3 ની ધાતુઓ શીખવા માટે તૈયાર થઈ જઈએ. +3 માં ફક્ત 3 ધાતુ છે. +3 માં ફક્ત 3 જ ધાતુ છે ને? +3 માં 3 ધાતુ, 3 છે. જો સૌથી પહેલા Al એલ્યુમિનિયમ, Al એલ્યુમિનિયમ, પછી Fe ફેરિક, Fe ફેરિક, પછી Co કોબાલ્ટ, Co કોબાલ્ટ, એલ્યુમિનિયમ ફેરિક કોબાલ્ટ, એલ્યુમિનિયમ ફેરિક કોબાલ્ટ. છે ને સાવ સહેલું? યસ. હવે આપણે જઈએ +4 ની ધાતુઓ તરફ, તે પણ સાવ ઓછી છે. ચાલો +4 ની ધાતુઓ તરફ જઈએ. ત્યાં સુધી તમે નોટમાં ઉતારી લો. ને હા, કે આમાં મેં સ્ટાર કર્યો છે. શું કામ કર્યો છે તો તે તમને કહું. હવે જે આ કોબાલ્ટ છે ને, કોબાલ્ટ ઈ, અને જે આપણે +2 માં નિકલ જોયું, કોબાલ્ટ અને નિકલ. હવે આ શું છે તો કોબાલ્ટ અને નિકલ જે તમને 5મો પાઠ આવશે તેના માટે અગત્યની જે ધાતુઓ છે ને, આનામાં એક પ્રકારની એવી વિસંગતતા, મેન્ડેલિફના આવર્ત કોષ્ટક અને આધુનિક આવર્ત કોષ્ટક જે તમને 5મા પાઠમાં ભણવામાં આવશે તેનામાં છે. તો ફટાફટ તમે આને ઉતારી લો તમારી નોટમાં અને અહીંયા પણ એક સ્ટાર કરી લેજો. તો ચાલો +4 ની ધાતુઓ શીખવા માટે થઈ જઈએ સજ્જ. ચાલો લખી લો. તો ચાલો +4 ની ધાતુઓ જોઈએ. +4 માં ખાલી 2 જ ધાતુઓ છે, Si સિલિકોન અને Pb પ્લમ્બિક. Si સિલિકોન, Pb પ્લમ્બિક. હા, +2 માં મેં તમને કીધું હતું કે Pb પ્લમ્બસ એમાં પણ થોડીક વિસંગતતાઓ છે, અલગ છે થોડુંક. તો એમાં અલગ આ હતું કે +4 માં Pb પ્લમ્બિક આવે છે અને +2 માં પ્લમ્બસ આવે છે. તો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો નિહાળવા માટે આપ સર્વેનો આભાર કે તમે મારો આ ચેનલ નિહાળો છો. ત્યારબાદ તમે મારી આ ચેનલમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન છે તેમાં ઓલ સિલેક્ટ કરો, જેના કારણે મારા વિડીયો આવતા ભેગા તમારા પાસે નોટિફિકેશન પહોંચી આવે. અને સાથે સાથે એટલા શેર કરો તમારા વિદ્યાર્થી મિત્રો કે જે 10મામાં આવ્યા છે અને જે તમે અત્યારે કોરોના વાયરસના કારણે ઘરની બહાર નથી નીકળી શકતા, તો તમે 10મામાં ટ્યુશન પર નહીં જઈ શકતા હો, જેથી તમે ઘરે બેસી અને સારી રીતે મારી ચેનલ નિહાળી અને તમે વિજ્ઞાન ભણી શકો છો અને 90+ માર્ક્સ બોર્ડ એક્ઝામિનેશનમાં પણ તમે મેળવી શકો છો. તો આપ સર્વેનો ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગુજરાત.